રેતાશી રેતી ભરે છે બતાડું તમને દોસ્તો પાણીમાંથી રેતી કાઢે લોકેશન કેવું મસ્ત લાગે પેલી મોર આંબાવાળી છે બધી આ દેખાય આંબા ફૂલ લાગી જાય અહીંથી માંડીના બધા આંબા ડેમ તૂટી ગયો ને એનું થાળું પેલું પાણીનું જઈ ધોસ પડતેલો ડેમ તૂટી ગયો એનું ભરાઈ ગઈ લોકોને બાંધીને કમ્પ્લેટ બરાબર દરવાજા ખોલીને તો વાંધો નહીં આવે એટલી મજબૂતાઈ બની રહી છે હમણાં આજુબાજુ પર ધોવાણ થઈ ગયું ખેતરમાં આંબાવાડી આવડી બધી દર વખતે પછી દર વર્ષે બાહામાં નુકસાન જતું હોય તો પછી કામ તો કરાવવું પડે આવી રીતના જે પેલા પથ્થર મેલી સાંડ્યા ને એમનું તાઈ પણ ભણાવવાનું છે ઉંગળવા ગયેલા ઉંગળેલા જાય રહ્યા ઝૂંપડા ઝૂંપડા જઈને આજ વહેલા હાર થોડાક આવ્યા ઉંગળ લીધું થાય અમુક પાણી દેખાઈ રહ્યું નહીં વટાડું એમ પાણી ઉંગળી હા તૈયાર થઈને પછી જાય કંઈક બકાલું લઈ આવી નાઇટમાં પાછી ભરાઈ કરવાની હમણાં પેલી ફલવરીઓ પડી હોય કંઈ પેલીઓ હો એ તાણે તાણે ચાલુ થાય જાય જેવી જાતની માણસને પેલી ભરાઈ કરી મેલી હોય આ ટેકા મારીને એ બધું નાઇટમાં ભર્યું એ નાઇટમાં ભરેલું છે અને ત્યાં આગળ પણ છે ઉપર દરવાજા બંધ કરી મેલ્યા પાણી તો ઘણું બધું ભરેલું છે ડેમમાં પેલો સામેનો કાંટો દેખાય નદીનો આપણે આ કાંઠે ચાલીએ નારિયેળની વાડીમાં થાય વાડી બાજુમાં છે અહીં નહીં મળે પેલા લીલા લીલા ટાંટડા દેખાય અમારા ઝૂંપડા અહીંથી તમને દેખાય કમ્પ્લેટ જે ભરાઈ કરેલી છે ને તે પેલી રી આજ છે એ કદી નહીં ઠોકેલી પેલી રી આજ ભરાય નાઇટમાં લગભગ 40 મીટર જેવું ઠોકેલું છે ઝૂંપડા જાય પુગાડા ને પુગાડા હોડીઓ નવે નવીઓ ઊંધિયો જ વાળી મેળવી હજી પાણીમાં ઉતાર્યો નથી લાગે હલકો વાગે તો નાસવા કે નાની ખાટલી તારી અહીંયા હતી એમ નાસ્તેલી હું ખબર અમારી ભેગી મોટી થઈ